હેલો મિત્રો, જીપીએસસી સોલ્યુશનમાં આપનું સ્વાગત છે. આપણે આ વિડીયોમાં તે તાજેતરમાં જે એક્ઝામ આવી રહી છે, ઓક્ટોબર મહિનામાં જે બિન સચિવાલયની એક્ઝામ આવી રહી છે, તો તેની 3000 પ્લસ જગ્યાઓ છે, તો તેમાં 120 માર્ક કઈ રીતે લેવા, તો તેની સ્ટ્રેટેજી આપણે જોઈએ. તો અમે આપણે કોમ્પ્યુટરના મોસ્ટ આઈએમપી પ્રશ્નો 50 મોસ્ટ આઈએમપી પ્રશ્નો ભાગ 1માં આપણે બિન સચિવાલયના બનાવી રહ્યા છીએ. ત્યાર પછી અમારી અનએકેડેમીમાં પણ તમે નકુમ નવીન સર્ચ કરીને તેમાં પણ અમે વિડીયો મૂકવાના છીએ તાજેતરમાં. અને એમાં પણ બિન સચિવાલયના ઘણા બધા જીકેના સાયન્સના પણ અમે વિડીયો મૂકેલા છે, તો તે પણ તમે અનએકેડેમીમાં નકુમ નવીન સર્ચ કરીને જોઈ શકો છો. હવે બિન સચિવાલયમાં 120 માર્ક કઈ રીતે લાવવા, તો ઘણા લોકો એમ છે કે કોમ્પ્યુટર તો આપણીથી થઈ જશે, એટલે ઘણા લોકો એમનામ ને એમનામ કોમ્પ્યુટરમાં કાંઈ બહુ ધ્યાન આપતા નથી, એટલે એને નેગ્લેક્ટ કરે છે. જે 25 માર્કથી વધુનું બિન સચિવાલયમાં પૂછાય છે, તો ચાલો મિત્રો આપણે જોઈએ કોમ્પ્યુટરના મોસ્ટ આઈએમપી પ્રશ્નો. તો તેમાં પહેલો સવાલ છે કે કોમ્પ્યુટરમાં આઈસી એટલે કે કોમ્પ્યુટરની ઇન્ટિગ્રેટેડ સર્કિટ ચિપ જે શેની બનેલી હોય છે, તો તે આપણને બધાને ખબર છે સિલિકોનની બનેલી હોય છે આઈસી, ઇન્ટિગ્રેટેડ સર્કિટ ચિપ. ત્યાર પછી છે માઇક્રોસોફ્ટના સ્થાપકનું નામ જણાવો, તો માઇક્રોસોફ્ટના સ્થાપકનું નામ છે બિલ ગેટ્સ. WWW શોધકનું નામ જણાવો, તો ટ્રીમ બન્સલી જે વર્લ્ડ વાઇડ વેબ એટલે કે WWW શોધકનું નામ છે. કોમ્પ્યુટરના ભૌતિક ભાગને શું કહેવામાં આવે છે, એટલે કે ફિઝિકલ જે પાર્ટ હોય કોમ્પ્યુટરનો, તો તેને આપણે હાર્ડવેર તરીકે ઓળખીએ છીએ. HTML ફાઇલનું કોડિંગ શેમાં કરવામાં આવે છે, HTML ફાઇલનું આમ જોઈએ તો હાઇપર ટેક્સ્ટ માર્કઅપ લેંગ્વેજ, એક સ્ક્રિપ્ટિંગ લેંગ્વેજ છે. તો તેનું કોડિંગ તો મોસ્ટ ઓફ તો ઘણા બધા સોફ્ટવેર આવે છે, તો તેમાં આપણને ઓપ્શનમાં એક જ આમાં નોટપેડમાં તમે કરી શકો છો HTMLનું કોડિંગ. ત્યાર પછી જે ભારત નિર્મિત પ્રથમ કોમ્પ્યુટરનું નામ જણાવો, જે ભારતમાં બનેલું હોય એવું પ્રથમ કોમ્પ્યુટર, તો તે સિદ્ધાર્થ કોમ્પ્યુટર છે, જે ભારતનું નિર્મિત પ્રથમ કોમ્પ્યુટર છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ એ પ્રમાણે આઈસીના શોધકનું નામ જણાવો, તો JS કિલ્બી એટલે કે ઇન્ટિગ્રેટેડ ચિપના જે શોધક છે તે JS કિલ્બી છે. માઉસના કયા પ્રકારના ડિવાઇસનો સમાવેશ થાય છે, તો પોઇન્ટિંગનો સમાવેશ થાય છે માઉસમાં. MICR નું પૂરું નામ જણાવો, તો મેગ્નેટિક ઇન્ક કેરેક્ટર રિકગ્નાઇઝેશન, જે MICR જે આપણે ચેક જે હોય છે બેંકનો ચેક, તો તેમાં બારકોડ સ્કેનર તરીકે MICR નો ઉપયોગ થાય છે, એટલે કે મેગ્નેટિક ઇન્ક કેરેક્ટર રિકગ્નાઇઝેશન. કર્સરને લાઇનના અંતમાં લઈ જવા માટે કીબોર્ડમાંથી કઈ કીનો ઉપયોગ કરવામાં આવે છે, કર્સર કોઈ પણ છે, ધારો કે અહીંયા કર્સર છે, કર્સર લખેલું છે ત્યાં, તો તેને અહીંયા ક્વેશ્ચન માર્ક છે એના પછી લાવવો હોય તો એન્ડ કીવર્ડનો ઉપયોગ કરવામાં આવે છે. નીચેનામાંથી સૌથી ઓછો ખર્ચાળ પ્રિન્ટરનું નામ જણાવો, જેનો બહુ ઓછો ખર્ચ હોય છે એવું ડોટ મેટ્રિક્સ પ્રિન્ટર, કે જેનો ખર્ચ સૌથી ઓછો હોય છે. ત્યાર પછી આપણે જોઈએ તો નીચેનામાંથી ખોટું જોડકું શોધો, તો ALU આપણે જોઈએ તો એરિથમેટિક લોજિક યુનિટ, તો તે સાચું છે. પછી CGI તો કોમન ગેટવે ઇન્ટરફેસ, તે પણ સાચું છે. DPL એટલે કે ડિજિટલ ફોન લાઈન, તો તે પણ સાચું છે. તો ઇમેલનો આવે ઇલેક્ટ્રોનિક મેલ આવે, જે આમાં IMEIL આપેલું છે, જે ખોટું છે. ત્યાર પછી આપણે જોઈએ તો કોમ્પ્યુટરના પિતામાં તરીકે કોને ઓળખવામાં આવે છે, તો આપણને બધાને ખબર છે કે 1919ની સદીમાં આપણે જોઈએ તો કોમ્પ્યુટરના પિતામાં તરીકે સૌ પ્રથમ કોમ્પ્યુટર જેણે ફાઇન્ડ કરેલું તે ચાર્લ્સ બેબેજ તરીકે આપણે જેને ઓળખીએ છીએ, તે કોમ્પ્યુટરના પિતામાં તરીકે ઓળખીએ છીએ. તો આમાંથી એક સવાલ નીકળે કે આધુનિક કોમ્પ્યુટરના પિતા તરીકે કોણ ઓળખવામાં આવે છે, તો તેમને કમેન્ટ બોક્સમાં જણાવજો કે આધુનિક કોમ્પ્યુટરના પિતામાં તરીકે કોણ ઓળખાય છે. વિશ્વમાં સૌથી વધુ કોમ્પ્યુટર ધરાવતા દેશ કયો છે, તો આપણને બધાને ખબર છે અમેરિકા, જે વિશ્વમાં સૌથી વધુ કોમ્પ્યુટર ધરાવતો દેશ છે. ફોર્ટનનું પૂરું નામ જણાવો, ફોર્ટન એક લેંગ્વેજ છે, તો તે મશીન લેંગ્વેજ, તો તેનું પૂરું નામ છે ફોર્મ્યુલા ટ્રાન્સલેશન, જે ફોર્ટનનું પૂરું નામ છે. ત્યાર પછી આપણે જોઈએ તો કોમ્પ્યુટરને રિફ્રેશ કરવા માટે કઈ કીનો ઉપયોગ કરવામાં આવે છે, તો આપણને બધાને ખબર છે કે કોમ્પ્યુટરને જો રિફ્રેશ કરવું હોય તો F5 કીથી તમે રિફ્રેશ કરી શકો છો. હવામાનની આગાહી માટે નીચે પૈકી કયા કોમ્પ્યુટરનો ઉપયોગ થાય છે, તો હવામાન છે, સંરક્ષણ છે, ત્યાર પછી ઉપગ્રહ માટે, તો એના માટે આપણે બધા માટે સુપર કોમ્પ્યુટરનો આપણે ઉપયોગ કરીએ છીએ. વિન્ડોઝમાં ઇન્ટરનેટનો ઉપયોગ કરવા માટે કઈ સોફ્ટવેરનો ઉપયોગ થાય છે, વિન્ડોઝમાં જો તમારે ઇન્ટરનેટનો ઉપયોગ કરવો હોય તો બાય ડિફોલ્ટ એક ઇન્ટરનેટ એક્સપ્લોરર ઈ નામના જે સિમ્બોલવાળો જે સોફ્ટવેર હોય છે તે આપણે ઇન્ટરનેટ માટે ઉપયોગ કરી શકીએ છીએ. ઈમેલ થકી મોકલવામાં આવતી ફાઇલને શું કહેવામાં આવે છે, ઈમેલ થકી જો તમારે કોઈ પણ ફાઇલ એટેચમેન્ટ કરવી હોય તો તેને એટેચમેન્ટ તરીકે તમે ઓળખી શકો છો, કે જેમાં તમે PDF છે, ડોક છે, ઇમેજ છે, એ બધી મોકલી શકો છો ઈમેલમાં, તો તેને આપણે એટેચમેન્ટ તરીકે ઓળખીએ છીએ. ત્યાર પછી છે હાર્ડ ડિસ્ક ડ્રાઈવનો કયા પ્રકારના સ્ટોરેજ સમજવામાં આવે છે, તો હાર્ડ ડિસ્ક છે નોન વોલેટાઇલ છે. નોન વોલેટાઇલ એટલે કે તમે કોઈ પણ કમ્પ્યુટર બંધ કરો તોય પણ તેમાં ડેટા સ્ટોર રહે છે, એટલે હાર્ડ ડિસ્ક છે તે તમારો નોન વોલેટાઇલ સોફ્ટવેર એટલે કે ડ્રાઈવ છે, સ્ટોરેજ છે.
ભારતનું પ્રથમ આઈએસપી એટલે કે ઇન્ટરનેટ સર્વિસ પ્રોવાઈડર કયું છે? ભારતનું પ્રથમ આઈએસપી છે બીએસએનએલ, જે ઇન્ટરનેટ સર્વિસ પ્રોવાઈડર છે. સૌ પ્રથમ બીએસએનએલ કે જે આખા ભારતમાં પ્રથમ ઇન્ટરનેટ સર્વિસ બધા જગ્યાએ પ્રોવાઈડ કરે છે. ત્યાર પછી છે નીચેનામાંથી ખોટું જોડકું શોધો. તો કોબલ એટલે કે કોમન બિઝનેસ ઓરિએન્ટેડ લેંગ્વેજ, જે એક લેંગ્વેજ છે, મશીન લેંગ્વેજ પ્રોગ્રામિંગ, જેનું પૂરું નામ છે કોમન બિઝનેસ ઓરિએન્ટેડ લેંગ્વેજ. ત્યાર પછી છે ફાઇલ ટ્રાન્સફર માટે, તો ડીટી એટલે કે ડેટા ટર્મિનલ ઇક્વિપમેન્ટ. ત્યાર પછી છે એફટીપી, તો ફાઇલ ટ્રાન્સફર પ્રોટોકોલ. ઇએફટી, તો ઇલેક્ટ્રોનિક ફાઇન્ડ પ્રોટોકોલ, ઇલેક્ટ્રોનિક ફાઇલ પ્રોટોકોલ, જે ખોટું છે. તો મિત્રો ઇએફટીનું સાચું નામ શું છે તે અમને કમેન્ટ બોક્સમાં જણાવશો. નીચેનામાંથી ફોલ્ડર શું છે? તો ફોલ્ડર એ મહત્વની ફાઇલનું જૂથ છે. ત્યાર પછી જોઈએ તો પ્રોગ્રામિંગ લેંગ્વેજ, તો એ તો નથી ફોલ્ડર. ઇન્ટરનેટનો પ્રકાર, તો એ પણ નથી ફોલ્ડર. તો ફોલ્ડરની અંદર તમે ઘણી બધી ફાઇલ હોય તો એ મહત્વની ફાઇલનું એક જૂથ છે, જેને આપણે ફોલ્ડરની અંદર ઘણી બધી ફાઇલ હોય તો તે આપણે મહત્વની ફાઇલોના જૂથ તરીકે ઓળખીએ છીએ. ત્યાર પછી જોઈએ તો અવાજના રેકોર્ડિંગ માટે નીચેનામાંથી કઈ જરૂરી બાબત છે? તો આપણને બધાને ખબર છે માઇક્રોફોનથી તમે અવાજનું રેકોર્ડિંગ કરી શકો છો. તો ડોસનું પૂરું નામ જણો. આ એક શું કહેવાય ઓપરેટિંગ સિસ્ટમ છે, ડિસ્ક ઓપરેટિંગ સિસ્ટમ, વિન્ડોની પહેલાંની સિસ્ટમ છે. ડિસ્ક કમાન્ડ લાઇન પ્રોગ્રામિંગ હતું, આમાં કમાન્ડથી તમે બધું ઓપરેટ કરી શકો છો. ડોસનું પૂરું નામ છે ડિસ્ક ઓપરેટિંગ સિસ્ટમ. તમારા કમ્પ્યુટરમાં બનેલી કાયમી મેમરીને શું કહેવામાં આવે છે? જે કાયમી મેમરી હોય છે કે જેમાં તમે એક ફિક્સ ડેટા હોય છે, કમ્પ્યુટર સ્ટાર્ટ કરો ત્યારે તેની જરૂર પડે છે. તો રોમ એટલે કે રીડ ઓનલી મેમરી, જે કાયમી મેમરી તરીકે ઓળખવામાં આવે છે. ઇન્ટરનેટમાં વેબ પેજને રીલોડ કરવા માટે કયા બટનનો ઉપયોગ થાય છે? તો રિફ્રેશ બટનનો ઉપયોગ કરવામાં આવે છે. તમારે કોઈ પણ વેબ પેજ એટલે કે હોમ પેજને જ રીલોડ કરવું હોય તો તેના માટે તમે રિફ્રેશ બટનનો ઉપયોગ કરી શકો છો. એક્સેલના દસ્તાવેજને કઈ નામની ફાઇલ રૂપે સ્ટોર કરવામાં આવે છે? એક્સેલનો દસ્તાવેજ હોય તો તેને તમે વર્કબુક તરીકે સ્ટોર કરી શકો છો. ત્યાર પછી છે નીચેનામાંથી કયું એક વેબ બ્રાઉઝર નથી? તો ઇન્ટરનેટ એક્સપ્લોરર, જે આપણે વિન્ડોમાં આગળ વાત કરીએ પ્રમાણે, ત્યાર પછી ગૂગલ ક્રોમ, મોઝિલા, તો આ બધા જે છે. તો વિન્ડોઝ એક્સપ્લોરર જે એક કોઈ એવું સોફ્ટવેર એટલે કે વેબ બ્રાઉઝર નથી કે જેના દ્વારા તમે ઇન્ટરનેટ પર સર્ચ કરી શકો, તો એવું કોઈ છે નહીં વિન્ડોઝ એક્સપ્લોરર. બેચ ફાઇલનું એક્સટેન્શન શું હોય છે? તો કોઈ પણ ફાઇલનું 3 અક્ષરનું એક્સટેન્શન હોય છે, તો એમાં બેચ ફાઇલનું એક્સટેન્શન છે .bat, જે બેચ ફાઇલનું એક્સટેન્શન છે. ત્યાર પછી જોઈએ તો ઇન્ટરનેટ પર થતી ખરીદ વેચાણની બાબતને નીચેનામાંથી શું કહેવામાં આવે છે? તો આપણે ઇન્ટરનેટ પર કાંઈ પણ વસ્તુ ખરીદીએ છીએ, અથવા તો કાંઈ પણ વેચી વસ્તુ, ઓઇલક્સ જેવી વસ્તુ છે તો તેમાં આપણે વસ્તુ વેચી પણ શકીએ છીએ. તો ખરીદવાની જે છે ફ્લિપકાર્ટ છે, એમેઝોન છે, તો એ બધી વેબસાઇટ છે, તો તેના દ્વારા આપણે ઈ કોમર્સ વેબસાઇટ તેમને કહેવામાં આવે છે. ત્યાર પછી આપણે અગાઉ જોયું એ પ્રમાણે કે ભારતમાં બનેલો પ્રથમ કમ્પ્યુટર જે સિદ્ધાર્થનું છે તેનું નિર્માણ કોણે કરેલું હતું? તો ઇલેક્ટ્રોનિક્સ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા કરવામાં આવેલું હતું. ઇલેક્ટ્રોનિક કોર્પોરેશન ઓફ ઇન્ડિયા, જે આપણે ભારતનું પ્રથમ કમ્પ્યુટર સિદ્ધાર્થનું નિર્માણ કરેલું હતું. ફોરટ્રેન ભાષાના શોધકનું નામ જણાવો. ફોરટ્રેન, તો JW Bex, જેને ફોરટ્રેન ભાષાનો એટલે કે પ્રોગ્રામિંગ એક ફોરટ્રેન છે, તો તેની શોધ કરી હતી. નીચેનામાંથી ઇન્ટરનેટને શું કહેવામાં આવે છે? તો નેટવર્કોનું નેટવર્ક જે કહેવામાં આવે છે તે ઇન્ટરનેટને કહેવામાં આવે છે. તો ઇન્ટરનેટને શું કહેવામાં આવે છે? તો કે નેટવર્કોનું નેટવર્ક કહેવામાં આવે છે. પ્રોમ છે, ઈ પ્રોમ છે, ઈ પ્રોમ છે વગેરે કઈ પ્રકારની રોમ છે? તો આપણને બધાને ખબર છે કે જે પ્રોગ્રામેબલ રોમ છે. પ્રોમ, ઈ પ્રોમ, જે એક આપણે તેમાં ડેટા સ્ટોરેજ કરી શકીએ છીએ અને તેમાંથી રિમૂવ પણ કરી શકીએ, એટલે કે પ્રોગ્રામેબલ રોમ છે. ત્યાર પછી છે રિમોટ કમ્પ્યુટરમાંથી બીજા કમ્પ્યુટરમાં ફાઇલ કોપી કરવાની ક્રિયાને શું કરવામાં આવે છે? એટલે કોઈ પણ રિમોટ એટલે કંઈક આપણે ઇન્ટરનેટ લઈ લઈએ, ક્લાઉડ લઈ લઈએ, તો તેમાંથી તમારે ફાઇલ કોપી કરીને તમારા કમ્પ્યુટરમાં પેસ્ટ કરવી હોય તો તેને આપણે ડાઉનલોડિંગ કહી શકીએ છીએ. ઇન્ટરનેટ દ્વારા કોમ્યુનિકેશન માટેના પ્રોટોકોલ નીચેનામાંથી શું કહેવામાં આવે છે? તો TCP/IP પ્રોટોકોલ કહેવાય છે, કે જે ઇન્ટરનેટ દ્વારા તમારે કોમ્યુનિકેશન કરવું હોય તો કોઈ પ્રોટોકોલની જરૂર પડે તો તેને આપણે TCP/IP પ્રોટોકોલ કહી શકીએ. લખાણ તેમજ ઇમેજને કોપી અને રિપ્રોડ્યુસ કરનાર ડિવાઇસને શું કહેવામાં આવે છે? તો તેને આપણે સ્કેનર કહેવામાં આવે છે. કોઈ પણ એવી ઇમેજ કોપી હોય તો તેને રિપ્રોડ્યુસ એટલે કે હાર્ડ કોપીમાં કોઈ ડિવાઇસ દ્વારા એને કન્વર્ટ કરવામાં આવે તો તેને આપણે સ્કેનર તરીકે ઓળખીએ છીએ. નીચેનામાંથી શું બનાવવા માટે પર્સનલ કમ્પ્યુટરને કનેક્ટ કરવામાં આવે છે? શું બનાવવા માટે એટલે કે પર્સનલ કમ્પ્યુટરને કનેક્ટ કરવામાં આવે છે? તો નેટવર્કમાં તમારે પર્સનલ કમ્પ્યુટરને કનેક્ટ કરવામાં આવે છે. ઇલેક્ટ્રોનિક્સ કમ્પોનેન્ટવાળા થીન પ્લેટ અથવા તો બોર્ડને શું કહેવામાં આવે છે? તો કોઈ એવું ઇલેક્ટ્રોનિક કમ્પોનન્ટ હોય જેમાં બધા, જેમ કે મધરબોર્ડ લઈ લો તો તેને થીન પ્લેટ,
તો તેને આપણે સર્કિટ બોર્ડ કરવા કહેવામાં આવે છે, કે તેમાં ઘણી બધી સર્કિટો હોય છે, તેના દ્વારા એકબીજા કમ્પોનન્ટ કનેક્ટ હોય છે. નીચેનામાંથી કયા દિવસે કમ્પ્યુટર સાક્ષરતા દિવસ મનાવવામાં આવે છે? ઘણીવાર સવાલ પૂછાઈ ગયેલો છે કે કમ્પ્યુટર સાક્ષરતા દિવસ ક્યારે મનાવવામાં આવે છે, તો 2 ડિસેમ્બરના રોજ કમ્પ્યુટર સાક્ષરતા દિવસ મનાવવામાં આવે છે. પ્રથમ પેઢીના કમ્પ્યુટરના નીચેનામાંથી કયું સાધન ઉપયોગમાં લેવાતું હતું? પ્રથમ પેઢીનું જે કમ્પ્યુટર હતું તો તેમાં આપણે જોઈએ તો તે પ્રમાણે વેક્યુમ ટ્યુબનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. જે કેપ્સલોક, જો કેપ્સલોકની કી ઓન કરવામાં આવે તો નીચેનામાંથી કઈ બાબતનો જોવા મળે છે? તો આપણે કેપ્સલોક કી જેમ ઓન કરીએ તો તેમાં કેપિટલ અક્ષરો પડશે, એટલે કે કેપિટલ અક્ષર તો આપણે પ્રિન્ટ કરી શકીએ છીએ જો આપણે કેપ્સલોક ઓન કરીએ તો. ત્યાર પછી જે અનુપમે નીચેનામાંથી કયા કમ્પ્યુટર સાથે સંબંધ ધરાવે છે? અનુપમ જે નીચેનામાંથી કયા કમ્પ્યુટર સાથે સંબંધ ધરાવે છે તો તે સુપર કમ્પ્યુટર સાથે સંબંધ ધરાવે છે. અનુપમ સુપર કમ્પ્યુટર માટે શબ્દની લંબાઈની રેન્જ કેટલી હોય છે? જે 64 બીટ હોય છે. આપણા જે કમ્પ્યુટરમાં જે વિન્ડો હોય છે તે 32 બીટના હોય છે, પણ સુપર કમ્પ્યુટર માટે જે 64 બીટના હોય છે. MTBFનું પૂરું નામ જણાવતો, મીન ટાઈમ બિફોર ફેલિયર જે MTBFનું પૂરું નામ છે. ત્યાર પછી આપણે જોઈએ તો કમ્પ્યુટર બંધ થવાથી નીચેનામાંથી કઈ બાબતના કન્ટેન્ટ્સ નષ્ટ થઈ જાય છે? તો જે મેમરીમાં હોય છે, જે પ્રાઇમરી મેમરીમાં, તો તે બંધ થવાથી તેમાંથી જે હોય છે જે ડેટા તે નષ્ટ થઈ જાય છે. તે વોલેટાઇલ મેમરી પણ તેમને કહી શકો. ડેટાને DVDમાં સંગ્રહ કરવા માટે નીચેનામાંથી કઈ બાબતનો ઉપયોગ કરવામાં આવે છે? DVDમાં તમારે જે કંઈ પણ ડેટા સ્ટોર કરવો હોય તો તેની માટે DVD રાઇટરનો ઉપયોગ કરવામાં આવે છે. તેના દ્વારા તમે DVDમાં ડેટા રાઇટ કરી શકો. આંકડાઓને વધુ માત્રામાં સ્ટોર કરી શકે તેવા કમ્પ્યુટરના હાર્ડવેરનું નામ જણાવો. તો આંકડાઓને જે છે તે વધુ માત્રામાં તમે સ્ટોર કરવા હોય તો તેને માટે હાર્ડવેરનું નામ છે ચિપ, કે જેના દ્વારા તમે વધુ સ્ટોર કરી શકો. નીચેનામાંથી કયો એન્ટીવાયરસ સોફ્ટવેર છે? તો જાવા, એક્સેલ કે વિન્ડોઝ. વિન્ડોઝ એ ઓપરેટિંગ સિસ્ટમ છે, એક્સેલ એ માઇક્રોસોફ્ટનો છે સોફ્ટવેર, જાવા એ પ્રોગ્રામિંગ લેંગ્વેજ છે, એટલે નોર્ટોન જે છે તે એન્ટીવાયરસ સોફ્ટવેર છે. થેન્ક યુ મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આવી જ રીતે અમને સપોર્ટ કરતા રહો. જો હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો. અને આ પાર્ટ 1 હતો, હવે અમે પાર્ટ 2 તરત જ લઈને આવી રહ્યા છીએ, જેથી આપણને બિન સચિવાલયમાં વધુ ને વધુ કમ્પ્યુટર ઉપયોગી થાય અને આ બધા જે સવાલ છે તે મોસ્ટ ટાઈમ બી સવાલ છે. તો થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો.